जय श्री कृष्णा, तुम मुझे खून दो, मैं तुम्हें आजादी दूंगा, दिल्ली चलो, એવા નારા આપનારા અને જય હિન્દ જેવા નારાનો પ્રચાર કરનારા આપણા ભારત દેશના આદરણીય સ્વાતંત્ર્ય સેનાની અને દેશભક્ત એવા સુભાષચંદ્ર બોઝનો જન્મ 23 જાન્યુઆરી 1857ના રોજ જાનકીનાથ બોઝ અને પ્રભાવતી બોઝના આંગણે કટકમાં થયો હતો. જાનકીનાથ બોઝ અને પ્રભાવતી બોઝને 14 બાળકો હતા, જેમાં સુભાષચંદ્ર બોઝ 9મા ક્રમે હતા. તેમના પિતા જાનકીનાથ બોઝ વિખ્યાત કાયદાશાસ્ત્રી હતા અને એમના પરિવારનું ભરણ પોષણ કરી શકે એટલું એ રળી રહેતા હતા. સુભાષચંદ્ર બોઝનો જન્મ ખૂબ સુખી પરિવારમાં થયો હતો, જેથી તેમણે બ્રિટિશ રાજવાળા ભારતની પ્રતિષ્ઠિત સ્કૂલ અને કોલેજોમાં અભ્યાસ કર્યો હતો. 5 વર્ષની ઉંમરે સુભાષચંદ્ર બોઝને સ્ટીવર્ટ હાઈસ્કૂલમાં મૂકવામાં આવ્યા હતા. એમના શાળાકીય શિક્ષણ દરમિયાન ગામમાં શીતળાનો રોગ ફાટી નીકળ્યો હતો. આવા સમયે આટલી નાની વયે સુભાષચંદ્ર બોઝે ખૂબ સમય સૂચકતા દાખવી અને મિત્રોને ભેગા કરી અને સ્વયંસેવક મંડળની રચના કરી હતી અને પછી શીતળાના રોગની અસર પામેલા ખૂબ ગરીબ અને તરછોડાયેલા લોકોની ખૂબ પ્રેમથી સેવા કરી હતી. 14-15 વર્ષની ઉંમરે તેઓ સ્વામી વિવેકાનંદ અને રામકૃષ્ણ પરમહંસના પુસ્તકો વાંચવા લાગ્યા હતા. આ પુસ્તકો વાંચી તેમાંથી પ્રેરાઈ તેઓ આધ્યાત્મિકતા તરફ વળ્યા હતા અને તેમને એ સમય એવું લાગવા લાગ્યું કે ભણવા કરતા આધ્યાત્મિકતા આ જીવન માટે ખૂબ જરૂરી છે. ત્યારબાદ સુભાષચંદ્ર બોઝ આગળ અભ્યાસ માટે કલકત્તાની પ્રેસિડેન્સી કોલેજમાં દાખલ થયા. ત્યાં કોલેજના અંગ્રેજ અધ્યાપક જાતિવાદ ઉપર ટીકા કરતા હતા અને ભારતીય વિદ્યાર્થીઓ પ્રત્યે ખૂબ તુચ્છકારભર્યું વર્તન કરતા હતા. તે સુભાષચંદ્ર બોઝને ગમતું ન હતું, તેથી સુભાષચંદ્ર બોઝે એ વાતનો વિરોધ પ્રદર્શિત કર્યો અને આ વિરોધ પ્રદર્શિત કરતા તેમને કોલેજમાંથી કાઢી મૂકવામાં આવ્યા હતા. આવા પ્રસંગો જોઈએ તો એમની દેશપ્રેમની લાગણી છતી થતી જોવા મળે છે. સુભાષચંદ્ર બોઝના પિતાની ઈચ્છા એવી હતી તે કે ઇન્ડિયન સિવિલ સર્વિસીસની પરીક્ષા પાસ કરે. પિતાની ઈચ્છાને માન આપી સુભાષચંદ્ર બોઝ ઇન્ડિયન સિવિલ સર્વિસીસની પરીક્ષા આપવા લંડન ગયા હતા. ત્યાં તેમણે ખૂબ મહેનત કરી અને પરીક્ષા પાસ કરી. જેવી પરીક્ષા પાસ કરી તેમને ત્યાં તરત જ નોકરી મળી ગઈ. પણ સુભાષચંદ્ર બોઝને બ્રિટિશ સામ્રાજ્ય હેઠળ નોકરશાહી કરવાનું મંજૂર હતું નહીં. તેઓ નોકરી ઠુકરાવી અને તરત ભારત પાછા ફર્યા હતા. સુભાષચંદ્ર બોઝ સ્વાતંત્ર્ય સેનાનીની સાથે સાથે રાજકીય નેતા પણ હતા. તેઓ 2 વખત રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા હતા. જ્યારે ચૂંટાઈને કોંગ્રેસમાં આવ્યા ત્યારે દેશ માટે તેઓ ખૂબ ખંતથી કામ કરતા હતા. તેઓ કોંગ્રેસને રાજકારણમાં ખૂબ આક્રમક જોવા ઈચ્છતા હતા. જ્યારે ગાંધી બાપુ અને બીજા કરતાઓ આઝાદી માટે અહિંસાનો માર્ગ અપનાવતા હતા તથા તેમનું અંગ્રેજો પ્રત્યેનું વલણ ખૂબ ઉદાર હતું, સુભાષચંદ્ર બોઝ એમ માનતા હતા કે શાંતિથી કે ઉદારીકરણથી આઝાદી મળી શકે નહીં. જો આઝાદી મેળવવી હોય તો એના માટે તો લડવું જ પડે. સુભાષચંદ્ર બોઝના આવા વલણના કારણે કોંગ્રેસના કરતાઓએ એમનો ખૂબ વિરોધ કર્યો હતો, પણ સુભાષચંદ્ર બોઝ એમના વિચારો પર અડગ રહ્યા હતા. આ સમય દરમિયાન વાઇસરોય લોર્ડ લીન લિથગોએ કોંગ્રેસ સરકાર હેઠળ કોંગ્રેસ સરકારની પરવાનગી લીધા વગર જ ભારત તરફથી બીજા વિશ્વયુદ્ધની જાહેરાત કરી દીધી હતી, જે યોગ્ય ન ગણતા સુભાષચંદ્ર બોઝે વાઇસરોય લોર્ડ લીન લિથગો સામે સામૂહિક નાગરિક આજ્ઞાભંગની ચળવળ ચલાવી હતી. આ ચળવળના લીધે તેમની ધરપકડ કરી તેમને જેલમાં પૂરી દેવામાં આવ્યા હતા. પણ આવા ખોટા કારણને લીધે જેલમાં પૂર્યા હોવાથી સુભાષચંદ્ર બોઝને ગમ્યું ન હતું, તેથી સુભાષચંદ્ર બોઝે જેલમાં ઉપવાસ શરૂ કરી દીધા હતા અને તેમની તબિયત ઉપવાસના કારણે બગડવા લાગી હતી. જે જોઈ પોલીસોને એમ થયું કે જો આમની તબિયત બગડશે તો દેશમાં ખૂબ વિરોધ પેદા થશે, તેથી એ લોકોએ એવું નક્કી કર્યું કે તેમને છોડી મૂકીએ અને ઘરમાં જ નજર કેદમાં રાખવામાં આવ્યા. એ પછી એમના ઘરની આસપાસ ગાર્ડ મૂકી દેવામાં આવ્યા. પણ ઘરમાં ને ઘરમાં જ સુભાષચંદ્ર બોઝ કંઈ હાથ પર હાથ દઈને બેસી રહેવાના ન હતા. તેમણે અંગ્રેજ પોલીસ અને ગાર્ડની નજર ચૂકવી જર્મની જવા માટેની રચના ઘડી કાઢી. તેઓ અફઘાનિસ્તાન સોવિયત યુનિયન થઈ અને જર્મની જવા રવાના થઈ ગયા. આઝાદી માટે જર્મની તેઓ એડોલ્ફ હિટલરને મળ્યા.
તેમની આઝાદી માટે તેમણે મદદ માંગી. ઘણા લોકોએ આ મદદ પાછળ સવાલો ઉઠાવ્યા, પણ બોઝ ખૂબ અડગ રહ્યા હતા. આ રીતે સુભાષચંદ્ર બોઝની ભારતની આઝાદી માટે વિશ્વના નેતાઓને મળી અને મદદ મેળવવાની ક્ષમતા ખરેખર પ્રશંસનીય જ ગણી શકાય. ત્યારબાદ સુભાષચંદ્ર બોઝ સિંગાપુર પહોંચ્યા. સિંગાપુર ત્યારે જાપાનના કંટ્રોલમાં હતું. ત્યારે ત્યાં સુભાષચંદ્ર બોઝે દિલ્હી ચલોનું ભાષણ આપ્યું હતું તથા આઝાદ હિન્દ ફોજની રચના કરવાની જાહેરાત કરી હતી. આ આઝાદ હિન્દ ફોજમાં સુભાષચંદ્ર બોઝે યુદ્ધમાંથી જાપાન મુકામ પર રહેતા 60,000 સૈનિકોમાંથી 20,000 ભારતીય કેદીઓની ભરતી કરી હતી. આઝાદ હિન્દ ફોજ માટે દક્ષિણ પૂર્વ એશિયાના ભારતીયો તરફથી સુભાષચંદ્ર બોઝને ઘણી નાણાકીય સહાય પણ મળી હતી. સુભાષચંદ્ર બોઝના નેતૃત્વ હેઠળ આઝાદ હિન્દ ફોજે એક સારામાં સારી બિન સાંપ્રદાયિક સંસ્થા હતી કે જેમાં ઘણા બધા અધિકારીઓ અને સૈનિકો મુસલમાન પણ હતા. એ સમયે આઝાદ હિન્દ ફોજના ભારતીય લશ્કરના જર્મન સૈનિકોએ સુભાષચંદ્ર બોઝને નેતાજીનું બિરુદ આપ્યું હતું અને પછી તેઓ નેતાજીના નામથી ઓળખવા લાગ્યા હતા. આમ સુભાષચંદ્ર બોઝ સ્વાતંત્ર સેનાની અને રાજકીય નેતા તો હતા, પણ તેનાથી વધારે સાચા દેશભક્ત હતા, જેમણે પોતાની માતૃભૂમિને અંગ્રેજોના રાજમાંથી મુક્ત કરવાને માટે પોતાને જીવનનો પ્રથમ લક્ષ્ય બનાવી અને પોતાનું જીવન મા ભૂમ માટે સમર્પી દીધું. અને ભારતની આઝાદી માટે આપણા દેશમાં જ નહીં પરંતુ આખા વિશ્વમાં ચળવળો ચલાવી અને મદદ માંગી અને તેમાં સફળ પણ થયા. આમ નેતાજીની દેશની આઝાદી માટેનો રાષ્ટ્રવાદી ઉત્સાહ અપવાદરૂપ જ ગણી શકાય. આવા લોકલાડીલા પરમ દેશભક્ત આદરણીય સ્વાતંત્ર્ય સેનાની અને નેતાજીનું બિરુદ પામેલા આપણા સુભાષચંદ્ર બોઝને શત શત નમન. જય હિન્દ.